नमस्कार, आप जो रहा छो न्यूज 18 गुजराती, आपनी साथे हूं छु प्रीति। बुलेटिन की शुरुआत में बात करिए मेघराजानी। तो द्वारका जिला भाटिया में मेघराजा की तोफानी बैटिंग जोवा मळी। भाटिया गामे आब फाटिया जेवी स्थिति सर्जाई थी। आ धोधमार वरसाद ने कारण बजारों में पाणी भराया था, तो रस्ता पर घूंटण समा पाणी भराता स्थानिको मुश्किल में मुकाया। अंदाजित 1 लाख वरसेला धोधमार वरसाद थी चारे तरफ पाणीना दृश्यो सर्जाया हता। एक्सक्लूसिव दृश्य आप न्यूज 18 गुजराती की टीवी स्क्रीन पर अत्यारे जोई रह्या छो, जेमां भाटिया में आब फाटे तेवी स्थितिनुं निर्माण थवा पाम्युं छे। आ धोधमार वरसादने कारणे बजारो रोड रस्ताओमां जे प्रकारे पाणी भराई गया हता, घूंटण समा पाणी भराता जे रहीशो छे तेमने हालाकी पड़ी हती। वाहन चालकोने मुश्किली वेठवानो वारो आव्यो हतो। तो द्वारकाना भाटिया गामे जे प्रकारनी स्थितिनुं निर्माण थयुं छे, ठेर ठेर पाणी जोवा मळी रह्युं छे, घूंटण समा पाणी भराई गया छे। अवर जवर में लोग ने जो प्रकार तकलीफ पड़ रही है तो दृश्य अत्यारे जोवा मळी रह्या छे। एक्सक्लूसिव दृश्य आप अत्यारे जोई रह्या छो भाटिया गामना। वधु विगत साथे संवाददाता मुकुंद रही चुक्या छे। मुकुंद, भाटिया में जाने आब फाट्यो होय तेवी स्थितिनुं निर्माण थयुं छे, अत्यारे केवी स्थिति जोवा मळी रही छे? बिल्कुल, जैसो सर बात करें द्वारका जिला भाटिया पंथक ने, तो भाटिया पंथक में मोड़ी रात मेघराजा धमाकेदार बेटिंग शुरू करी थी। भाटिया मुख्य बजारों से चारों तरफ गोठण समय पानी भराया था और भाटिया आसपास ग्राम्य विस्तारों में भारे वरसाद खाबको। तो धोधमार वरसाद पगले भाटिया मुख्य बजारों से गोठण समय पानी भराया था, तो भाटिया की जो दुकानों से दुकानों में पानी घुसने समस्या सामने आई थी। रात्रि समय खाबकेलो वरसाद જે 1 કલાકના સમયગાળા દરમિયાન 2 થી 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને ભાટિયાની મુખ્ય બજારો તેમજ ભાટિયાના તળાવોમાં પણ નવા નીર આવ્યા હતા અને ચારો તરફ પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા। જી બિલકુલ, આભાર આપનો જાણકારી આપવા બદલ। તો દ્વારકાના ભાટિયા ગામે આબ ફાટ્યા જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે। આ ધોધમાર વરસાદને કારણે બજારોમાં જે પ્રકારે પાણી ભરાઈ ગયા હતા, આ ઘૂંટણ સમા પાણી ભરાતા સ્થાનિકોની હાલાકી પડી હતી। જોકે જે પ્રકારે લગભગ 1 કલાકનો વરસાદ હતો, ગઈકાલે રાત્રે જે વરસાદ પડ્યો હતો ને ત્યારબાદ ચારે તરફ પાણી ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા। મેઘરાજાની આ તોફાની બેટિંગ દ્વારકાના ભાટિયા ગામે જોવા મળી, જ્યાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે। લોકોની દુકાનોમાં પાણી ઘૂસી આવ્યા છે, તો ક્યાંક લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને નદીઓમાં નવા નીર આવ્યા હોય તેવું પણ જાણવા મળ્યું છે। તો 8 જુલાઈએ 3 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ, સુરત, નવસારી, વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ, અત્યંત ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। તો 8 જુલાઈએ 3 એવા જિલ્લા છે જ્યાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે। સુરત છે, નવસારી ને વલસાડ, આ 3 જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ અપાયું છે અને અત્યંત ભારે વરસાદ થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે। તો આગામી 5 દિવસ છે અનરાધાર વરસાદની આગાહી। હવામાન વિભાગે કહ્યું છે કે 8 જુલાઈએ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે। પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી। 8 જુલાઈએ ભારેથી અતિ ભારે વરસાદ રહેશે। दक्षिण गुजरात में भारे वरसाद की आगाही। राज्य में चौमासु धीमे धीमे आक्रमक रूप बतावी रह्यु छे। शुरुआत में दक्षिण गुजरात में मेघ जमावट रही छे, त्यारबाद सौराष्ट्र मोटा भागना विस्तारों ने घमरोड़ी रह्यु छे अने हवे राज्यना अन्य विस्तारों में उत्तर गुजरात अने कच्छ में पण वरसाद की शुरुआत थई गई छे। सार्वत्रिक वरसाद वरसी रह्यो छे त्यारे हवामान विभागे आगामी दिवसों में भारे थी अति भारे वरसाद की आगाही करी छे। खास करीने 8 जुलाईए राज्यना केटलाक विस्तारोमां मुशळधार वरसाद वरसी शके छे। अगले 5 दिन में पूरे गुजरात को अच्छी खासी बारिश मिलेगी, हैवी से वेरी हैवी रेन मिलने का भी संभावना है। इवन 8 जुलाई को एक्सट्रीमली हैवी रेन होने का भी संभावना है। जो हैवी रेन पूरे गुजरात में अच्छी खासी बारिश होगा, 7th-8th को वाइड स्प्रेड रेन रहेगा और हैवी टू वेरी हैवी रेन रहेगा। मोस्टली साउथ गुजरात, सेंट्रल गुजरात को भी हो सकता है एंड एक आध डिस्ट्रिक्ट नॉर्थ गुजरात में भी आइसोलेटेड हैवी रेन होने का संभावना है और सौराष्ट्र कच्छ में भी, कोस्टल सौराष्ट्र कच्छ, कुल मिला के पूरे स्टेट को अच्छा रेन रहेगा।
ઇસ્ટ બંગાળમાં લો પ્રેશર સિસ્ટમ મધ્યપ્રદેશથી લઈને ગુજરાત તરફ આગળ વધતા રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસશે। હવામાન વિભાગે કહ્યું છે કે અત્યાર સુધી ગુજરાતમાં સરેરાશ 100 mm વરસાદ વરસી ચૂક્યો છે। पांच दिन में पूरे गुजरात को अच्छी खासी बारिश मिलेगी। हैवी से वेरी हैवी रेन मिलने का भी संभावना है। इवन 8 जुलाई को एक्सट्रीमली हैवी रेन होने का भी संभावना है। जो हैवी रेन पूरे गुजरात में अच्छी खासी बारिश होगा। 7th-8th को वाइड स्प्रेड रेन रहेगा और हैवी टू वेरी हैवी रेन रहेगा। मोस्टली साउथ गुजरात, सेंट्रल गुजरात को भी हो सकता है एंड एक आध डिस्ट्रिक्ट नॉर्थ गुजरात में भी आइसोलेटेड हैवी रेन होने का संभावना है। और सौराष्ट्र कच्छ में भी, कोस्टल सौराष्ट्र कच्छ, कुल मिला के पूरे स्टेट को अच्छा रेन रहेगा और भारी बारिश भी रहेगा, भारी से अति भारी बारिश और एक्सट्रीमली हैवी रेनफॉल भी होने का संभावना है। अभी जो एक लो प्रेशर एरिया है बे ऑफ बंगाल एडजाइनिंग एरिया, वो जो लो प्रेशर एरिया का मूवमेंट मोस्टली एमपी होके गुजरात तरफ आने का संभावना है, लेकिन तब तक सिस्टम वीक हो जाएगा, लेकिन गुजरात को अच्छी खासी बारिश मिलने का संभावना है। રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ છે, પરંતુ અમદાવાદ અને ગાંધીનગરમાં મેઘરાજા હજી પણ હાથતાળી આપી રહ્યા છે। છૂટાછવાયા વરસાદને બાદ કરતા અમદાવાદીઓ હજી પણ વરસાદની રાહમાં છે। દીપિકા કુમાર, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। तो राजकोट सहित सौराष्ट्र में अविरत वरसाद वरस्यो। धोराजी, उपलेटा, अमरेली पंथक में सार्वत्रिक वरसाद वरस्यो हतो। अविरत वरसाद सौराष्ट्र की धरती ने तरबोल करी दी थी। अषाढ़ी बीज बाद सौराष्ट्र मोटा भागना विस्तार में मेहुलियो मंडायो छे। राजकोट जिल्लाना धोराजीमां खेडूतो माटे काचू सोनू वरसी रह्यु होय तेवुं लागी रह्यु छे। धोराजी पंथकमां सतत 4 दिवसथी धोधमार वरसाद वरसी रह्यो छे। धोधमार वरसाद वरसवाथी खेतरोमां करेली वावणी खीली उठी। धोराजी शहर अने ग्राम्य विस्तारोमां भारे पवन साथे मुसळधार वरसाद खाबक्यो। वहेली सवारथी काळा डिबांग वादळो साथे मेघ सवारी धोराजी तरफ आवी अने वरसाद रूपी खेत वरसाव्यु। सतत 4th दिवसे धोराजीमां धोधमार वरसाद खाबकता नीचाणवाळा विस्तारोमां पाणी भराया। મેઘરાજાએ એવી તો ધમાકેદાર બેટિંગ કરી કે એમજી રોડ, સ્ટેન્ચોક વિસ્તાર પાણી પાણી થઈ ગયો। રાજકોટના ઉપલેટામાં પણ કેટલાક દિવસોથી મેઘમહેર થઈ રહી છે। ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા ખેડૂતો રાજી થયા। કાલાવડ રોડ, ગ્રીન લેન્ડ ચોકડી, ગોંડલ ચોકડી વિસ્તારમાં વરસાદ પડ્યો। આ ઉપરાંત હાડફોડી, ચીખલિયા, સમજીયાળા, ઈસરા, ડુમિયાણામાં પણ મેહુલિયો ગાજ્યો। વાડલા, નાગવદર, ખાખીજાળિયા, મોજીરામાં ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા। રાજકોટ શહેરમાં પણ સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું અને બપોર બાદ વીજળીના કડાકા ભડાકા સાથે એક કલાકમાં 1.5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો। શહેરના જામનગર રોડ, યાજ્ઞિક રોડ, 150 ફૂટ રિંગ રોડ, રેસકોર્સ રૈયા રોડ, કિશાનપરા ચોક, યુનિવર્સિટી રોડ, કાલાવાડ રોડ અને મોરબી રોડ સહિતના વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસ્યો। શહેરના મુખ્ય માર્ગો પર 1-2 ફૂટ સુધી પાણી ભરાઈ ગયા। બીજી તરફ માધાપર ચોકડીએ ગોઠણસમાં પાણી ભરાતા બાઇક રિક્ષા બંધ પડી જતા ચાલકો પરેશાન થયા। સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ ચોમાસું જામ્યું છે। દ્વારકાના ખંભાળિયા તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ખંભાળિયા તાલુકાના લાલુકા, ભીંડા, બેરાજા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં અવિરત વરસાદ વરસ્યો। સારા વરસાદથી ખેડૂતોએ કરેલા આગોતરા વાવેતરને ફાયદો થયો। રાજ્યના ચેરાપુંજી ગણાતા અમરેલી પંથકમાં મેહુલિયો મહેર કરી રહ્યો છે। લીલિયાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો। નાના કણકોટ સહિતના વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતો ખુશ થયા। આ તરફ સાવરકુંડલાના ગામડાઓમાં પણ વરસાદી ઝાપટા પડ્યા। મેવાસા, ઠવી, વિરડી, નાળ, ભમોદરા, ચરખડિયા, ઓળિયા સહિતના વિસ્તારોમાં વરસાદથી ખેડૂતોને સારા પાકની આશા બંધાઈ। અમરેલીની ધારી પંથકમાં પણ મેઘો મહેરબાન છે। ધારી, ચલાલા, આંબરડી, જરમુજર, દહીડા, પાદરગઢમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો। હાલરિયા, સરસિયા, ગોપાલગ્રામ પંથકમાં ધોધમાર વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા। સતત અને અવિરત વરસેલા વરસાદે અમરેલી જિલ્લાના વડિયા વિસ્તારને તરબોળ કરી દીધો।
પોસ્ટ ઓફિસ આસપાસના વિસ્તારમાં પાણી ભરાયા હતા। પોરબંદર જિલ્લાના ગીડ પંથકમાં વરસાદી માહોલ છવાયો છે। માધવપુર ગીડ પંથકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો। પોરબંદર શહેર તેમજ અન્ય વિસ્તારમાં સવારથી વાદળછાયું વાતાવરણ હતું અને બપોર બાદ ધોધમાર વરસાદ વરસતા પાણી પાણી થઈ ગયું। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। तो जलबंबाकार स्थिति में फसायेला लोकोनी बहारे आव्यो एक ट्राफिक पोलिस जवान, जेमा घूंटण समा पानी में फसायेला वाहनों ने आ जवाने बहार काढवामां मदद करी। धोधमार वरसादे राजकोट शहर ने गमरोळी नाख्यु। माधापर चौकड़ी पर सैलाब जेवी आ स्थिति ज कही आपे छे के राजकोट में केटलो मुशळधार वरसाद पड्यो हशे। રાજકોટના રસ્તા પાણીના હવાલે થઈ ગયા, વાહન ચાલકો અચવાઈ રહ્યા છે। રાજકોટમાં તંત્રએ એવી તે કેવી પ્રી મોન્સૂન કામગીરી કરી તે ટ્રાફિકથી ધમધમતા રસ્તા તળાવમાં ફેરવાઈ ગયા। તંત્રની ઘોર બેદરકારીના કારણે વરસતા વરસાદ વચ્ચે લોકો ઘૂંટણસમા પાણીમાં નોકરી ધંધે જવા મજબૂર બન્યા। લોકોને પડી રહેલી મુશળધાર મુશ્કેલી આ દ્રશ્યો જ કહી આપે છે। કેટલાકના વાહનો બંધ થઈ ગયા તો કેટલાક પાણીમાં જ અટવાઈ ગયા। લોકોની હાલાકી જોઈને ટ્રાફિક બ્રિગેડનો જવાન લોકો માટે દેવદૂત બનીને આવ્યો। ધોધમાર વરસાદની પરવા કર્યા વગર આ જવાને અટવાયેલા લોકોની મદદ કરી। બંધ પડેલા વાહનોને તેણે પાણીમાંથી બહાર કાઢ્યા। એટલું જ નહીં, શાળાએ જતા બાળકોને પણ આ જવાને મદદ કરી। ટ્રાફિક કંટ્રોલ કરવાની સાથે સાથે આ જવાને પાણીમાં ફસાયેલા વાહનોને બહાર કાઢ્યા હતા। અંકિત પોપટ, ન્યૂઝ 18 ગુજરાતી, રાજકોટ। તો વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો। જિલ્લાના તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો। વાપીમાં 3 ઇંચથી વધારે વરસાદને કારણે વાપીના નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા। રસ્તા પર પાણી ભરાતા કલાકો સુધી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા। વાપીના મધ્યમાંથી પસાર થતી રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા અંડરપાસ બંધ કરવામાં આવ્યું હતું। સાથે જ વાપીના નીચાણવાળા વિસ્તારોમાં આ બજારો છે તે પાણીમાં ભરાઈ જતા તેમાં વરસાદી પાણી દુકાનોમાં ઘૂસી આવ્યું હતું, જેથી દુકાનદારોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો। વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે। સવારથી જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે। જોકે વાપીમાં સવારથી સાંજ સુધી 3 ઇંચથી વધારે વરસાદ વરસતા શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાયા હતા। અત્યારે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, વાપીના મધ્યમાંથી પસાર થતી રેલવેના અંડરપાસના આ દ્રશ્યો છે। આ રેલવે અંડરપાસમાં રોજિંદી આ સમસ્યા છે। અત્યારે રેલવે અંડરપાસ જે પાણીથી ભરાઈ ગયું છે, આથી સલામતીના ભાગરૂપે આ અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે, જેને કારણે છે ટ્રાફિકની જોરદાર સમસ્યા સર્જાઈ છે। વાહન ચાલકો અને રાહદારીઓ કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયેલા જોવા મળ્યા હતા। વાપીના હાલસમા ગુંજન વિસ્તારમાં પણ ઘૂંટણ સુધી પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા। મહત્વપૂર્ણ છે કે વાપીનું ગુંજન વિસ્તાર છે તે શહેરનું હાદ છે, અને આ પોઝ વિસ્તારની અંદર ઘૂંટણ સુધી પાણી ભરાઈ જતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા હતા। આવી જ રીતે શહેરના જે નીચાણવાળા વિસ્તારોમાં દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા હતા। આથી દુકાનદારો પણ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો। આવી રીતે જોવા જઈએ, આપણે કેટલાક લોકો સાથે વાત કરો જઈએ, આપકા નામ ઓપનિંગ કરેલું ને એના નામ બી નાખજો, શું થયો આપણે, શું કેવું, કઈ રીતની સમસ્યા સર્જાઈ છે વાપીમાં? આ તો રેગ્યુલર પ્રોબ્લેમ છે, એ લોકો આટલો પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય વાપીના બીજા પ્રોબ્લેમ શું સોલ્વ કરવાનું? કે આપ ક્યાંથી ક્યાં જઈ રહ્યા છો? હું તો ટાઉનમાં જઈ રહ્યો છું, મારા મધર એક્સપાયર થઈ ગયા ત્યારે બી આ બ્રિજ ભરેલો હતો, મારે અહીંયાથી ગાડી આવી પાછો ફ્લાયઓવર પર ગયો ને ફાયર। કેટલા ટાઈમથી ફસાયેલા છે ટ્રાફિકમાં? બધા રસ્તા ઉપર આવું જ છે, અહીંયા આવું જ, બધા અહીંયા જ રહ્યો ના, તો એક ચોમાસામાં એક વરસાદ હેવી પડેલો લોકો ભરાઈ જાય, એનો કોઈ ઉપાય જ નથી લોકો પાસે। તો આ રીતે વાહન ચાલકો અને રાહદારીઓ ફસાઈ રહ્યા છે અને લોકોનો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। અહીંયા જે અંડરપાસ ભરાઈ ગયું છે એને કારણે અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે। આવી જ રીતે જિલ્લાના ભીલાડ, ઉમરગામ અને પારડીમાં પણ ભારે વરસાદને કારણે લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો। પરથી વડેર, ન્યૂઝ 18 ગુજરાતી, વાપી। સમગ્ર ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ છવાયો છે। ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ પણ કરીને તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે। તેવામાં રાજ્યના અનુક એવા વિસ્તારો છે જ્યાં વરસાદે વિરામ લઈ લેતા થયેલી વાવણીને લઈને ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે।
ગુજરાતમાં વરસાદનો માહોલ જામી ચૂક્યો છે, તેવામાં જામનગર જિલ્લાના જોડિયાના ખેડૂતો પોતાના વિસ્તારમાં વરસાદના વિરામથી ચિંતામાં મુકાયા છે. જૂન મહિનામાં થયેલા સારા વરસાદથી ખુશ થઈને ખેડૂતોએ વાવણી કરી નાખી હતી, પરંતુ જુલાઈ મહિનામાં માત્ર ઝરમર વરસાદ વરસતા ખેતરમાં કરેલો ખર્ચ માથે પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આગતરું થોડું ઘણું પાણી હતું એટલે આગતરું વાવેતર કર્યું છે, અને હવે વરસાદ ખેંચાવતા પણ વાવેતર નિષ્ફળ જાય એવી શક્યતા પૂરેપૂરી છે. એટલે જો થોડા ઘણા સમયમાં વરસાદ થઈ જાય તો બચી જાય એવું છે મોલ. ગત વર્ષે જોડિયા વિસ્તારમાં અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ જતા ખેડૂતો આ વર્ષે સારા વરસાદની મીટ માંડીને બેઠા હતા. હવે વરસાદ ઉપરાંતના અન્ય સિંચાઈના સ્ત્રોતોમાં પણ પાણીના તળ નીચે જતા રહેતા ખેડૂતોને ખેતી કરવા માટે વરસાદ એકમાત્ર સ્ત્રોત વધ્યો છે. મગફળી તેમજ કપાસ જેવા પાક વગર વરસાદે સુકાવા લાગ્યા છે. હવે આ મગફળી તમે જોઈ શકો છો, જો હવા મૂળિયામાં ફૂગ આવી ગઈ, સુકાઈ ગઈ, પાણી છે નહીં, હવે વરસાદ ઉપર આધારિત છે. જો વરસાદ અઠવાડિયામાં આવી જાય તો સારું, ન કે ખેડૂતોને બહુ મોટી નુકસાની થવાની ભીતિ છે. તો બીજી તરફ ચાલુ વર્ષે જામનગર જિલ્લામાં ખેડૂતો 2000 હેક્ટરમાં મગફળી તેમજ કપાસનું વાવેતર કરી ચૂક્યા છે. વરસાદ ખેંચાતા પાક બળી રહ્યો છે અને વાવણી ખર્ચ ખેડૂતોના માથે પડે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. તેવામાં હવામાન વિભાગે વિસ્તારમાં વરસાદની આગાહી વાવડ આપતા જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું કે પાકને લઈને ખેડૂતોએ ચિંતા કરવા જેવું નથી. હાલ પાકની પરિસ્થિતિ જોઈએ તો ગયા વર્ષ કરતાં થોડું પાછળ વાવેતર છે. ગયા વર્ષે વરસાદ વહેલો હતો, એની કમ્પેરિઝનમાં આ વખતે વરસાદ થોડો લેટ છે, પરંતુ એની સામે લગભગ 2 લાખ હેક્ટર જેટલું વાવેતર આજની તારીખે પૂર્ણ થઈ ગયું છે. 1 લાખ હેક્ટર જેટલી મગફળી અને 80,000 હેક્ટર જેટલું કપાસનું વાવેતર જનરલી થવા પામેલ છે. જુલાઈમાં વરસાદનું વિધિવત આગમન થઈ ગયું છે ત્યારે આગોતરું વાવેતર કરનાર ખેડૂતો કુદરત ઉપર આશ લગાવીને બેઠા છે કે જૂન તો કોરો ગયો પરંતુ જુલાઈ હવે સારો જાય અને મેઘરાજા મન મૂકીને વરસે તો સારું. કિંજલ કારસરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, જામનગર. તો રાજકોટના ધોરાજીમાં ઉસમ ડુંગર પર વરસાદી માહોલ વચ્ચે કુદરત જાણે સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. પાટણવામાં આવેલા ઉસમ ડુંગર પર આસપાસ મનમોહક દ્રશ્યો સર્જાયા છે. અહીં ઝરણાનું ખળખળ વહેતું પાણી મનને પ્રફુલ્લિત કરે છે તો મોરના ટહુકાથી હૈયું થનગની ઉઠે છે. અહીં લીલીછમ હરિયાળી લોકોને આકર્ષી રહી છે. સાથે જ ઉસમ ડુંગર પર સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને પર્યટક સ્થળમાં પણ સમાવેશ થાય છે. ચોમાસા દરમિયાન અહીં કુદરતી સૌંદર્ય ખીલી ઉઠી છે. હાલ ઉસમ ડુંગર પર ધોધમાર વરસાદથી નયન રમ્ય નજારો જોવા મળી રહ્યો છે. ચોમાસાની ઋતુમાં નર્મદા જિલ્લાની પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે અને ધરતી માટે જાણે લીલીછમ ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો તો સર્જાય છે, પરંતુ નદી અને નાળા છલકાવાથી સૌંદર્યમાં વધારો થાય છે. વળી જિલ્લામાં આવેલો કુદરતી ધોધ ઝરવાણી જિલ્લાની ઓળખ પર બન્યો છે. ત્યારે હાલ તો ઝરવાણી ધોધ પાસે વાતાવરણ લીલુંછમ બન્યું છે. વહેતી નદી, ઝરણા અને વન આશ્રિત કુદરતી પ્રકૃતિને કારણે નર્મદા જિલ્લાને મિની કાશ્મીરનું બિરુદ મળ્યું છે. નર્મદા જિલ્લાનું પ્રાકૃતિક સૌંદર્ય ખૂબ જ છે અને તેમાંય ચોમાસાની સિઝનમાં નર્મદા જિલ્લાનું સૌંદર્ય અનેક ગણું વધી જાય છે. વાદિયાં ભી દિખ રહી હૈ આપકો, હલકા હલકા પાણી આ રહા હૈ બહોત અચ્છે સે, ઓર વોટરફોલ જબ દેખતે હૈ તો બહોત અચ્છા ફીલ આતા હૈ ઓવરઓલ. એસી ગ્રીનરી દેખ કે જબ હમ સિટી સે આતે હૈ જબ પે ગાડિયાં જ્યાદા રહેતી હૈ, શોર જ્યાદા રહેતા હૈ, ઉસકો યહાં પે દેખ કે શાંતિ મિલતી હૈ. વો સુવિધા બહોત અચ્છી હૈ, આપ દેખિયે જાને આને કા રાસ્તા પ્રોપર બના રખા હૈ. ફોલ પાસે પહોંચી ગયા છે, એનો વ્યૂ પણ બહુ સરસ છે. ઇવન આવાના રસ્તામાં પણ અમારું જે રસ્તામાં પાણી છે એ પણ બહુ ઊંડું નથી, જેથી લોકો આવી શકે છે. અન્ય લોકોને બી એવી સલાહ આપીશ કે એ લોકોએ પણ અહીંયા આવવું જોઈએ, કારણ કે અહીંયા સેફ છે, તો એ વસ્તુમાં તમે આવીને એન્જોય કરી શકો. તો જુનાગઢ શહેરના પાણી પૂરું પાડતા જળસ્ત્રોતો પૈકીનો એક ડેમ આણંદપુર ડેમ ઓવરફ્લો થયો છે. આણંદપુર ડેમ મનપા હસ હોવાને કારણે મનપાના પદાધિકારીઓ દ્વારા નવા નીરના વધામણા કરવામાં આવ્યા. મેયર ગીતાબેન પરમાર, ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા, શાસક પક્ષના નેતા કિરીટભાઈ ભીમભા દ્વારા આણંદપુર ડેમમાં નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. શહેરમાં અને જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થાય તેવી પ્રાર્થના પણ કરવામાં આવી. જુનાગઢમાં 4-5 ઇંચ વરસાદ થયો. આણંદપુર ડેમ, આ અમારું જુનાગઢને પાણી પૂરતો આ ડેમમાં 4-5 મહિના એટલે હાલે એટલું પાણી આવે છે.
અને ઉપર જ્યારે વરસાદ થાય ત્યારે આ ડેમ લગભગ કાયમ માટે ભરાઈ જાય. તો સમાચારોમાં રોકાઈશું એક બ્રેક માટે. અન્ય સમાચાર આ બ્રેક બાદ. તો બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે. ચૂંટણી અંગે રઘુ શર્મા દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. રઘુ શર્મા જે નિવેદન આપ્યું છે જેમાં કહ્યું છે કે કોંગ્રેસ સીએમના ચહેરા વગર ચૂંટણી લડશે. પ્રભારી રઘુ શર્મા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે જેમાં આ વખતની જે ચૂંટણી છે તે કોંગ્રેસ સીએમના ચહેરા વગર લડવાની છે. આગામી સમયમાં વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે તેને લઈને તેમણે જે નિવેદન આપ્યું છે કે કોંગ્રેસ જ્યારે જે ચૂંટણી લડવાનું છે તે સીએમના ચહેરા વગર લડશે તે આ પ્રકારનું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે. हमारी पार्टी में ये परंपरा चुनाव से पहले कभी नहीं हुई. हमारी सरकार बनेगी तब हमारा चेहरा भी सामने रहेगा. जो मुख्यमंत्री होगा जिसके आधार पर हम गवर्नेंस देंगे वही हमारा चेहरा होगा. तो नेचुरली बीजेपी का चेहरा तो उनके सामने है और हमारा चेहरा चुनाव के बाद हम तय कलेक्टिवली. ગુજરાત કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ ઉભી થઈ છે ત્યારે ગુજરાત કોંગ્રેસની દિલ્હીમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિધાનસભા ચૂંટણીની રણનીતિ પર ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત સ્થાનિક મુદ્દાઓ પર ચૂંટણી લડવા અંગે પણ ચર્ચા કરાઈ હતી. બીજી તરફ કોંગ્રેસ સંગઠનમાં ખાલી પડેલી જગ્યાઓ પર એઆઈસીસીની બેઠકમાં નિર્ણય લેવામાં આવશે. तो आज गुजरात को लेके क्योंकि ये इलेक्शन गोइंग स्टेट है टास्क फोर्स के साथ हमारी लंबी चर्चा हुई. क्या हमारा आने वाले समय में इलेक्शन कैंपेन का तरीका होगा, क्या क्या हमारी मुद्दे होंगे, पूरे डिटेल में आज सारे जो टास्क फोर्स के लीडर्स थे उनके साथ बात हुई. તો સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં ખંભાળિયા ગામે છેલ્લા ઘણા વર્ષોથી આંગણવાડી જર્જરિત હાલતમાં છે. આંગણવાડીનું મકાન અને પ્રાથમિક શાળાના એક ઓરડાનું કામ છેલ્લા 10 વર્ષથી અધૂરું છે. આ કામ અધૂરું હોવાને કારણે બાળકોની શાળાના પ્રાર્થના ખંડમાં અભ્યાસ કરાવવામાં આવે છે. તે ઉપરાંત અન્ય બાળકોને જૂના કમ્યુનિટી હોલમાં શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. ગામના લોકોનો આરોપ છે કે શાળાના આચાર્ય દ્વારા બાંધકામના રૂપિયા ચાવ કરવામાં આવ્યા હતા જેને લઈને આજ દિન સુધી કામ નથી થઈ શક્યું. ત્યારે ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક સમારકામ નહીં કરવામાં આવે તો શાળાની તાળાબંધી કરશે અને ઉપવાસ આંદોલન કરશે. થઈ ગયેલી છે, અડધી પૂર્ણ થઈ છે અને અડધી બાકી છે. એને ભ્રષ્ટાચારનું એને પણ કોઈ કાગળ પર પૂરેપૂરી દર્શાવે છે અને ભ્રષ્ટાચારમાં અડધા પૈસા ચાવ કરી ગયા હોય એવી અમને સૌ ગ્રામજનોને ગંધ છે. હજુ સુધી કોઈ પણ તંત્ર એના માટે પણ કોઈ કાર્યવાહી કરતું નથી. સ્કૂલનું કામ જે અટકાણું તે કારણે સરકારશ્રીને એટલી મારી વિનંતી છે કે આ સ્કૂલનું કામ રહ્યું એ જલ્દીથી પૂરું કરાવે. અત્યારે તો જે તે કાંઈ સરકારી કમિટી હોલ રહ્યો એમાં અત્યારે તો બેસે છે. આંગણવાડી લાંબા સમયથી ન હોવાથી જલ્દીથી પૂરી થાય એવી મારી ઈચ્છા. ત્યારના આચાર્ય સાહેબ શ્રી લાલાની ઝીણાભાઈ દ્વારા બાંધકામ શરૂ કરવામાં આવેલું પરંતુ 2 વર્ષના અંતે એટલું બાંધકામ થયેલું. ત્યારબાદ એ બાંધકામ ત્યાંથી આગળ વધેલું નથી. ગ્રામ સમાજ વાડી અને ગામમાં શાળામાં અમે પ્રાર્થના હોલ બનાવેલો છે. શાળાના પ્રાર્થના હોલમાં 2 વર્ગ બેસે છે અને ગ્રામ સમાજ વાડીમાં 1 વર્ગ. આ ઉપરાંત અમારી શાળામાં 8 વર્ગો છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના જે છેવાડાના ગામો છે જે પરિસ્થિતિ અતિશય ખરાબ છે. વાત છે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ખંપાળિયા ગામની કે આ ગામને આજે 40 વર્ષ થવા થયા છતાં આ ગામમાં આંગણવાડીનું જે કેન્દ્ર છે એ કેન્દ્ર નથી બન્યું છે. તે કેન્દ્ર અધૂરું છે. એ સિવાય જે સ્કૂલ છે તે સ્કૂલમાં પણ એક ઓરડાની ઘટ છે એનું કામ પણ અધૂરું છે. 10-10 વર્ષથી આ બંને ઓરડાની ઘટ છે અને કામ અધૂરા છે છતાં પણ અને ગ્રામજનો અને સ્થાનિક આગેવાનો દ્વારા સ્થાનિક કક્ષાએથી લઈને ગાંધીનગર સુધી અનેક રજૂઆતો કરવા છતાં જે એનું પરિણામ છે એ શૂન્ય આવ્યું છે. આંગણવાડીની જો વાત કરવામાં આવે તો આંગણવાડીનું જે છે એ અડધું બિલ્ડિંગ બન્યા બાદ એના જે પૈસા છે એમાં કંઈક ને કંઈક ભ્રષ્ટાચારની આશંકા વ્યક્ત કરવામાં આવી છે અને કામ છે એ બંધ થઈ જવાના કારણે હાલ આ જે આંગણવાડીના બાળકો છે આ જર્જરિત જૂનો જે કોમ્યુનિટી હોલ છે હું તમને બતાવવા માગીશ દર્શકોને કે અંદાજે લગભગ 30-40 વર્ષ જૂનો જે કોમ્યુનિટી હોલ છે એ કોમ્યુનિટી હોલના એક ઓરડામાં આંગણવાડી છે બેસાડવામાં આવે છે. ખાસ કરીને જો આની વાત કરવામાં આવે તો બારણા પણ જર્જરિત થઈ ગયા છે. એ બિલ્ડિંગ છે બિલ્ડિંગ પણ સંપૂર્ણ જર્જરિત છે. હાલ ચોમાસાનો સમય છે ત્યારે અહીંયા અવારનવાર વરસાદના કારણે જે ઓરડા છે ઓરડાની અંદર પાણી પણ પડે છે અને જે બિલ્ડિંગ છે એનામાંથી પોપડા પણ પડી રહ્યા છે. ત્યારે ક્યારેક ક્યાંક ને ક્યાંક અકસ્માત સર્જાવાની પણ શક્યતા છે.
ग्रामजनों द्वारा अवारनवार रजूआत करवा छता आज दिवस सुधी कोई परिणाम न आवता ग्रामजनों में रोष की लागणी जोवा मळी रही है। आंगणवाड़ी और शाळा में जो ओरडानी घट है एनु काम जो सरकार द्वारा तात्कालिक पूर्ण करवामां नहीं आवे तो आगामी समय में ग्रामजनों द्वारा उग्र आंदोलन और शाळा ने तालाबंदी करवानी चीमकी पण उच्चारवामां आवी छे। त्यारे वेली तके आ आंगणवाड़ी काम नवुं करवामां आवे अथवा तो आंगणवाड़ी कोई वैकल्पिक व्यवस्था करवामां आवे तेवी ग्रामजनों की मांग छे। अक्षय जोशी, न्यूज 18 गुजराती, सुरेन्द्रनगर। तो अत्यारना समाचारों में फक्त आटलू ज, अन्य समाचारों माटे आप जोता रहो न्यूज 18 गुजराती। नमस्कार।